Hello everyone, welcome back to my channel. I am Urvi Joshi and today we are going to discuss a long question answer from paper code 61619 or a non-fictional paper. This question repeatedly asked twice babu in a university exams. Okay, India is not my home and cannot be my home. Explain. So India is not my home and cannot be my home by V.S. Nepal. A full name of V.S. Nepal is Shri Vidyadhar Suraj Prasad Nepal. He was a Trinidadian British writer who wrote fiction and fictional and non-fictional literature. His notable works are House for Mr. Biswas, In a Free State, A Bend in the River. He got a Booker Prize in 1971 for his novel In a Free State and he won a Nobel Prize in 2001. હવે આપણે આવી રીતે ક્વેશ્ચન આપેલું છે 2 વર્ષથી યુનિવર્સિટીની એક્ઝામમાં પૂછાય છે કે ઇન્ડિયા ઇઝ નોટ માય હોમ એન્ડ કેન નોટ બી બાય હોમ. એક્સપ્લેન કરો આને. તો સૌથી પહેલે આપણે એ બતાવવું પડશે કે આ કયા વર્કમાંથી આપણે લીધેલું છે. તો આપણા 3 વર્ક છે બરાબર. આની અંદર એક છે રૂટ્સ ઓફ ઓનર, એક છે ઇન્ડિયા વોન્ડેડ સિવિલાઇઝેશન અને લાસ્ટ છે વિંગ્સ ઓફ ફાયર. તો આ જે છે એ વીએસ નેપોલના ઇન્ડિયા વોન્ડેડ સિવિલાઇઝેશનમાંથી લેવામાં આવ્યું છે. હવે એવું શા માટે વીએસ નેપોલે કહ્યું એ આપણે સમજાવવાનું થશે. જ્યારે પણ તમને આવી રીતે કોઈ કોટેશન આપે કે આને એક્સપ્લેન કરો તો સૌથી પહેલાં આપણે એ કોટેશન લખવાનું અને કોણે આપ્યું છે એ બતાવવાનું. એના પછીથી આપણે આપણો આન્સર સ્ટાર્ટ કરવાનો. આની અંદર તમે ઇન્ટ્રોડક્શન ને એવી રીતે પોઈન્ટ નહીં પાડો તો પણ ચાલશે અને પોઈન્ટ પાડો તો બી ચાલશે. હવે ફૂલ નામ છે વીએસ નેપોલનું શ્રી વિદ્યાધર સૂરજ પ્રસાદ નેપોલ. એ ટ્રિનિડિયન બ્રિટિશ રાઇટર છે બરાબર. ફિક્શનલ ને નોન ફિક્શનલ બંને વર્ક લખે છે. નોન ફિક્શનલ વર્ક મતલબ થશે ઓટોબાયોગ્રાફી, ટ્રાવેલોગ, આવી બધી વસ્તુ જે છે એ નોન ફિક્શનલ વર્કની અંદર આવશે બરાબર. એના નોટેબલ વર્ક્સ જે છે એ છે હાઉસ ફોર મિસ્ટર બિસ્વાસ, ઇન અ ફ્રી સ્ટેટ એન્ડ અ બેન્ડ ઇન અ રિવર. એમને બુકર પ્રાઇઝ મળી છે 1971માં અને નોબેલ પ્રાઇઝ મળી છે 2001માં. બહુ બૈરો. Above quote has taken from the non-fictional work India Wondered Civilization, which is a travelogue and which was published in the year. આ હું તમને જે PDF નોટ પ્રોવાઈડ કરીશ એની અંદર લખેલું હશે. Actually, Nepal has heard so many stories of India by his ancestors. When we listen something, it creates an image in our brain. We start believing it. So our image cannot match with the expectation or reality. It disappoints us. Same things happens with Nepal. હવે નેપોલે આવું શા માટે કહ્યું એ કોટેશન આપણને સમજાવવાનું છે આખા ક્વેશ્ચનમાં બરાબર. તો ઉપરનું જે કોટેશન છે ઇન્ડિયા વોન્ડેડ સિવિલાઇઝેશનમાંથી લીધેલું છે, જે કે ટ્રાવેલોગ છે. હવે એવું નેપોલે શા માટે કહ્યું? તો નેપોલ જે છે એ જ્યારે નાના હતા ત્યારથી જ એમના જે એન્સેસ્ટર્સ હતા એટલે દાદાજી કે જે એના હશે ગ્રેન્ડફાધર કે એના પાસેથી એમણે સ્ટોરી સાંભળેલી છે ઇન્ડિયાની. તો હવે જ્યારે એ ઇન્ડિયાની વિઝિટ લે છે ત્યારે એને ઇન્ડિયા જે જોયું એ કમ્પ્લીટલી નવું જોયું. હવે જનરલી શું થતું હોય કે આપણે કોઈ વસ્તુ નાનપણથી સાંભળતા હોઈએ બબ્બો તો એ આપણા બ્રેનની અંદર એક એની ઇમેજ બનાવી લે છે. હવે જ્યારે આપણે રિયલમાં એ વસ્તુને કે એ વ્યક્તિને મળશું ત્યારે આપણી જે ઇમેજ છે એ ઇમેજ અને એક્સપેક્ટેશન જે છે એ રિયાલિટીથી ફૂલફિલ નથી થતી, મેચ નથી થતી, ત્યારે આપણે ડિસઅપોઇન્ટ થઈએ છીએ રાઈટ. તો સેમ વસ્તુ નેપોલ સાથે થઈ. એણે એટલી બધી સ્ટોરીઝ સાંભળેલી હતી કે ઇન્ડિયા આવવું. બટ ઇન્ડિયામાં આવ્યા પછી એમને એમ થાય છે કે ખરેખર મેં જે સ્ટોરીઝ સાંભળી હતી, જે ગ્લોરીની, જે પાવરની, જે વિલ પાવરની, જે સ્ટ્રગલની, જે ફેઇથની, એ તો વસ્તુ અહીંયા છે જ નહીં, એટલે ડિસઅપોઇન્ટ થાય છે બરાબર. ઓકે. હી વોઝ અ ફ્રિકવન્ટલી વિઝિટિંગ ઇન્ડિયા ડ્યુરિંગ ધેટ ટાઈમ. આ પણ હું તમને પાછું ડેટા લખી દઈશ. હી વિઝિટેડ ફર્સ્ટ ટાઈમ ઇન ધ યર then in 1977 babuda, and he was shocked to see the condition of India because India was historically, politically, economically weak at that time. He listened the story of a proud India which is missing here. So moreover India has a glorious country at that time. કારણ કે એ સમયે એક બહુ જ ભવ્ય નેશન હતું બરાબર, ભવ્ય હિન્દુસ્તાન હતું જેની એમને સ્ટોરી સાંભળેલી હતી. અહીં આવ્યા પછી એમને કંઈક બીજું જોવા મળે છે. બટ હી વિઝિટેડ હિયર ઇન્ડિયન્સ વર ગોઈંગ થ્રુ એમરજન્સી. જ્યારે એ લોકો અહીં આવે છે મતલબ નેપોલ જ્યારે અહીં વિઝિટ લે છે ત્યારે અહીં એમરજન્સી એટલે કે કટોકટી હતી બરાબર. વિચ ઇમ્પોઝડ બાય મિસિસ ગાંધી. પીપલ વર હેલ્પલેસલી ફેસ્ડ ઇટ. ઇન્ડિયન્સ whose story heard by him
They were powerful, courageous, and had a great willpower, which all vanished now. And that's why he gave a great historical example of Vijayanagar in South India. We all have heard the story of prosperities of Vijayanagar, Babu, which was banished by the Muslim ruler. To destroy that state, all Muslim kings united together and empowered it. But that unity is missing while they have to fight in this time. Mrs. Gandhi has imposed emergency at midnight. When people started revolution against that party in the next morning, they all imprisoned by the government or by her due to emergency. હવે અહીં શું કહે છે, એ જ્યારે અહીં આવ્યા હતા ત્યારે એમરજન્સી હતી. જ્યારે એમરજન્સી લગાડવામાં આવી હતી એ રાત્રે મિડનાઇટ 12 વાગે લગાડવામાં આવી હતી. રૂલ એવું છે ખરેખર બંધારણ કે રાત્રે 12 વાગે આપણે કોઈ પણ એવું નિર્ણય ન લઈ શકીએ, પણ એમના પાસે અમુક એવો પાવર હોય છે જેને લોકો યુઝ કરી શકે છે ક્યારેક, બરાબર. તો મિસિસ ગાંધીએ પણ એ જ પાવરનો યુઝ કર્યું અને એમરજન્સી લગાડી દીધી. બીજા દિવસે સવારે જ્યારે લોકો એનો વિરોધ કરવા માટે કરીને બહાર નીકળે છે એમના ઘરેથી, તો શું થાય છે, જ્યારે એમરજન્સી લગાડે કટોકટી, ત્યારે આપણે જેટલા પણ મૂળભૂત હક છે, મૂળભૂત અધિકારો છે, એને બેન્ડ કરી દેવામાં આવે છે, બરાબર. તો જ્યારે આપણે વિરોધ કરી છીએ સરકારનું અને જો કટોકટી લગાડેલી હોય તો આપણે એ બંધારણના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, એના માટે કરીને બધા લોકોને જેલમાં નાખી દેવામાં આવ્યું હતું, બરાબર. હવે અહીં આ જે છે બીએસને પોલીસ શું કહે છે કે જે વસ્તુ લગાડવામાં આવી હતી એમરજન્સી એ જોવા જાવ તો ઇલીગલ હતી, બટ લોકોએ એનો વિરોધ ન કર્યો. આપણે વિજયનગરના સામ્રાજ્યની વાત કરીએ છીએ કે બહુ થોડાક એવા સમયની અંદર એક સારું એવું ભવ્ય પ્રોસ્પેરિયસ આખું સ્ટેટ એ લોકોએ ઊભું કર્યું હતું. બટ બધા મુસ્લિમ રાષ્ટ્રના જેટલા પણ નેતાઓ હતા બધા એક સાથે મળી કિંગ અને એ એક જે સાઉથ ઇન્ડિયાનું સ્ટેટ હતું એને પડી ભાંગ્યું, બરાબર. બટ એ યુનિટી જ્યારે અહીં આપણે યુઝ કરવાની હતી ત્યારે એ હતી નહીં. ઇન શોર્ટ કે લોકો હવે એ યુનિટીનો યુઝ કરતા નથી. સો હી સેડ ઇન્ડિયા ઓફ 1975 વોઝ નોટ ધ ઇન્ડિયા ઓફ 1930 ઓફ સોલ્ટ માર્ચ અને દાંડી મુવમેન્ટ. એટલે એવું કહે છે કે 1975નું જે ભારત છે એ 1930નું જે ભારત હતું એ ભારત એ નથી. There are also certain problems like Naxalism, religious turmoil, political turmoil, women's poor conditions, fragmentation मतलब થશે ભાગ પડી જવા, બરાબર, રાજ્યના, and so on. In short, when he visited India this time, he has seen more problems than a solution. And as he thought that Indians who fought against Britishers and get freedom, Indians youth who were ever ready to give an answer to Britishers by their act, Indians whose stories are full of faith, power and victory, they all are sleeping peacefully. Maybe they are now in rest zone because they got freedom. એટલે આપણે એવું કંઈ એને એવું થાય છે વીએસ નેપોલને કે આ એ જ ભારતવાસીઓ છે જેમણે બ્રિટિશર્સને ભગાવ્યું અને આંદોલન કર્યું અને આઝાદી મેળવી. આ એ જ યુથ છે કે જે હંમેશા બ્રિટિશર્સની વિરોધમાં ઊભું રહેતું જ્યારે પણ બ્રિટિશર્સ કંઈ ખોટું કરતા, બરાબર. તો હવે કદાચ આ લોકો કંઈ આવું નથી કરતા બિકોઝ એ લોકોને એક શાંતિ મળી ગઈ છે કે ચલો હવે આપણે આઝાદ છીએ. એટલે હવે એ લોકોનું જે એક મકસદ હતું આઝાદી મેળવવું એનું સ્ટ્રગલ પૂરું થઈ ગયું. તો હવે એ લોકોને ક્યાંય પણ એવું નથી કે આપણે આપણો વિકાસ કરીએ, બરાબર. ઓકે. ધ કરંટ પ્રોબ્લેમ્સ લાઇક નક્સલિઝમ ઇઝ અ સ્મોલ કમ્પેર ટુ બ્રિટિશર્સ. જો આપણે નક્સલિઝમની વાત કરીએ તો એ બ્રિટિશર્સ જે હતા એની કમ્પેરિઝનની અંદર તો બહુ નાની એવી સમસ્યા છે. બિકોઝ ધીઝ નક્સલ્સ આર ઓલ્સો ધ પાર્ટ ઓફ અવર્સ. કારણ કે આપણું જ એક ભારતનો જ એક હિસ્સો છે અને એ લોકો સાથે જે જમીનની ડિસ્ટ્રીબ્યુશન છે એ ઇનઇક્વલી કરવામાં આવ્યું છે. એના કારણે કરીને આ વિદ્રોહ ઊભો થયો છે, બરાબર. એના કારણે આ વિદ્રોહ જન્મ્યો છે. પણ આ છે તો આપણા જ ભારતનો એક હિસ્સો. હા બબુ. જ્યારે બ્રિટિશર્સ જે છે એ ફોરેનર્સ હતા. વાઇલ બ્રિટિશર્સ વર ફોરેનર્સ, દે ચીટેડ અસ બાય ધ નેમ ઓફ બિઝનેસ. આપણે બધાને ખ્યાલ છે કે એ લોકો અહીં બિઝનેસના નામ પર આવ્યા હતા અને પછી એ લોકો આપણા પર રૂલ કરે છે. વાઇલ હિયર વી ચીટેડ ધેમ. જ્યારે અત્યારે આપણે એવું શું કર્યું છે કે આપણે એ લોકોને ચીટ કર્યું છે, એ લોકોને જમીન જે છે એનો યોગ્ય ભાગ નથી આપ્યું. એન્ડ વી ગીવ ધ બર્થ ટુ ધ નક્સલિઝમ. એટલે આ એવું કહે છે કે નક્સલિઝમ વોઝ એન ઇન્ટેલેક્ચ્યુઅલ ટ્રેજડી, a tragedy of idealism, ignorance and a mimicry of a middle class people. At last conclusion માં આપણે કહીશું, as we discussed the reason above why Nepal said the India is not my home and cannot be my home, but it is incomplete if we are not caught
ઇઝ અ ફૂલ કમ્પ્લીટ કોટેશન ફ્રોમ હિઝ ટેક્સ્ટ. તો આપણે એ તો વસ્તુ જોઈ કે એણે મેં કહ્યું હતું કે ઇન્ડિયા મારું ઘર નથી અને ક્યારે મારું ઘર બનશે નહીં, પણ એ જે કોટેશન્સની લાઈન છે એ અધૂરી છે, બરાબર. એનું ફૂલ કોટેશન જે છે જ્યાં સુધી આપણે ન આપીએ ત્યાં સુધી એ વસ્તુ અયોગ્ય થશે, બરાબર, ઇનજસ્ટિસ થશે એની સાથે. તો એનું ફૂલ કોટેશન છે એન્ડ ધ ફૂલ કોટેશન ફ્રોમ ધીસ ટેક્સ્ટ ઇટ ઇઝ ઇન્ડિયા ઇઝ ફોર મી અ ડિફિકલ્ટ કન્ટ્રી. It is not my home and cannot be my home, and yet I cannot reject it or be indifferent to it. I cannot travel only for a sight. I am at once too close and too far. એટલે એ કહે છે કે ઇન્ડિયા જે છે એ મારા પાસે મારા માટે એક ડિફિકલ્ટ કન્ટ્રી છે, કેમ કે મારું ઘર છે નહીં અને ક્યારે મારું ઘર નહીં થાય. હું એને રિજેક્ટ નથી કરતો ઇન્ડિયાને, પણ એ વસ્તુ મારા માટે એક આખી અલગ જ છે, ડિફરન્ટ જ છે, કેમ કે હું ત્યાં માત્ર એક મુસાફરી કરવા માટે કરીને નહોતો ગયો, હું એને જોવા માટે ગયો હતો, એને માણવા માટે ગયો હતો. એક સમય હતો જ્યારે હું બહુ એટલે બહુ ક્લોઝ હતો, અને હવે એક એવો સમય છે કે જ્યારે હું એનાથી બહુ દૂર છું, આવું મને લાગે છે. એટલે વીએસ નોપોલે આ લાઈન કહેલી હતી. ઓકે, તો આઈ હોપ તમને સમજાઈ ગયું હશે. જ્યારે પણ તમને કોટેશન્સ જે હોય આવી રીતે આપેલું હોય એને એક્સપ્લેન કરવાનું હોય તો આપણે આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ સાથે સાથે એની મેઇન ટેક્સ્ટને પણ સમજાવતું જવાનું અને આપણે જે પોઈન્ટ હોય એને પણ ઇલોબરેટ કરતું જવાનું. તો આઈ હોપ તમને સમજાઈ ગયું હશે. કંઈ ન સમજાણું હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. જો ચેનલને સબસ્ક્રાઈબ કર્યું હોય તો થેન્ક યુ સો મચ, અને ન કર્યું હોય તો ડુ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ, હિટ ધ બેલ આઇકન સો દેટ યુ નેવર મિસ એન અપડેટ. And yes, don't forget to download the PDF notes of this question answer. Thank you so much. May God bless you to all. Bye bye. Take care. All the best for the exam.